આ ચેનલમાં તમારું સ્વાગત છે। ચાલો આપણે હવે બટેટા ભૂંગળા બનાવીશું। તો મેં આ બટેટા બાફી દીધા છે। આ 8 નંગ મેં લીધા છે બટેટા। 4 વિસલ કરી અમે એટલે બટેટા સરસ બફાઈ ગયા। જો સરસ બફાઈ ગયા છે બટેટા। તો હવે હું આમાં કાઢી લઈશ બટેટા, બધામાં હું કાઢી લઈશ। ચાલો આપણે આ બટેટા બધા કાઢી લીધા છે। હવે આ ઠંડા થાય ત્યાં સુધી આપણે હવે ચટણી બનાવીશું। આમાં મેં લસણની 8 થી 10 કળી લસણ લીધું છે। આપણે તીખું મરચું નાખીશું પહેલાં। 2 ચમચી જેટલું મરચું નાખ્યું। હવે આને આપણે પેસ્ટ બનાવી લઈશું। કાઢી લઈશું। પછી આપણે કાશ્મીરી મરચું નાખીશું કલર માટે, આ તીખાશ માટે નાખ્યું। આ રીતે સરસ એકદમ ઝીણું લસણ દેખાય ને એ રીતે ખાંડી નાખવાનું। ચાલો આપણી આ લસણ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આનું બનાવી લઈશું। આ 1 ચમચી જેટલી છે। હવે આપણે આમાં થોડી 1/4 ચમચી હળદર નાખીશું। પછી 1/2 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું। પછી 1 નાની ચમચી મીઠું નાખીશું આપણે। અને એમાં થોડુંક પાણી નાખી અને થોડુંક સરખી પેસ્ટ બનાવી દઈશું। આ રીતે સરસ બનાવી દેવાનું જેથી કરીને આપણે વઘાર કરીએ ને એટલે આ મરચું બળી ન જાય। આપણે લાલ મરચું નાખીશું અને બધું મિક્સ કરી દેવાનું અને ગાંઠિયા ના પડે ને મિક્સ કરી દેવાનું। હવે આપણે આમાં કાશ્મીરી મરચું નાખીશું। બે ચમચી કાશ્મીરી મરચું નાખ્યું છે મેં। આને થોડું ખરખું હલાવી દઈશું। થોડુંક પાણીની જરૂર છે, પાણી નાખી થોડુંક। આ રીતે આપ ઢીલી એવી પેસ્ટ બનાવી દેવાની એટલે આપણે વઘાર કરીએ એટલે મરચું ડાજી ના જાય। સરસ થઈ ગઈ છે। હવે આપણા સાઈડ ઉપર મૂકી દઈએ અને હવે આપણે આ બટેટા સોલી દઈએ। પછી આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ। આપણે આ બટેટા ઠળી ગયા છે સરસ। હવે આપણે આને સોલી દઈએ। પછી આપણે આનો વઘાર કરીશું થોડુંક તેલ મૂકીને। ચલો આપણે આ બટેટા બધા સોલાઈ ગયા છે અને આ લસણ મરચાંની પેસ્ટ બની ગઈ છે તૈયાર। તો આપણે વઘાર માટે થોડું તેલ આમાં નાખીશું। તેલ વધારે નહીં લેવાનું, થોડુંક 1 ચમચી જેટલું જ લેવાનું। તેલ આટલું થોડુંક વધારે ને 1 મોટી ચમચી જેટલું લેવાનું। હવે આ
તેલ આવી જાય. આ થોડી કટ થઈ ગઈ છે તો થોડું પાણી નાખીને થોડુંક ઢીલી કરું, જેથી કરીને એનો મસાલો બરી ના જાય. બરી જાય ને તો પછી મરચું બરવાની સ્મેલ આવે બર્યાની, અને કળસા જેવું થોડુંક થઈ જાય. સરસ બની ગઈ ને. ચાલો, આપણા તેલ હવે ગરમ થઈ ગયું છે. આમાં થોડી હિંગ નાખીશું અને ગેસની એકદમ ધીમી આંચ કરી દઈશું. હલાવી દેવાનું તરત જ, જેથી કરી દાજો નહીં. ગેસ સાવ ધીમો રાખવાનો. આ ઉપર લસણ તેલ છૂટું પડે ને ચટણીમાંથી ત્યાં સુધી આમ હલાવી રાખવાનું. લસણ સરસ ચડી ગયા, લસણની સ્મેલ બહુ આવે ને. ચાલો, આપણું આ તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે એમાં થોડુંક જે ચટણીવાળી વાટકી હતી ને એમાં પાણી નાખીને આમાં થોડું પાણી નાખી દઈશું. હવે આ થોડુંક ગરમ થાય ત્યાં સુધી હલાવી રાખવાનું. હવે આમાં થોડુંક આપણે મીઠું નાખીશું. ગેસ એકદમ હાવ ધીમો કરી દેવાનું. આમાં હજી આપણે થોડુંક મીઠું નાખ્યું. જો આપણા આમાં તો બબલ્સ આવવા માંડ્યા છે થોડા, એટલા ચટણી થઈ ગઈ. હવે આપણે આમાં બટેટા નાખીશું. બટેટા બધા નાખી દીધા આપણે. આના સૌમાં હલાવી દઈશું. હવે ગેસ બંધ કરી દઈશું. થઈ ગયા ને સરસ બટેટા. હવે આપણે આમાં કોથમીર નાખીશું ઉપરથી અને થોડુંક લીંબુ નીચોઈશું. ચાલો, આપણે આમાં હવે નાખીશું કોથમીર. પછી આપણે આમાં થોડુંક એક લીંબુનો ચોથો ભાગ એટલો થોડુંક લીંબુ નીચોઈશું. આપણા બટેટા તૈયાર. બને છે ને સરસ બટેટા. સ્મેલ કેવી સરસ આવે છે.
હવે આપણે ઉપરથી નાખવા માટે થોડીક ચટણી બનાવીશું. એમાં આપણે એક બટેટું રાખ્યું છે, તો આ બટેટાને હાવ મેશ કરી દઈશું. એકદમ સૂંદો કરી દઈશું. હા, આ રીતે. આ તમે જરૂરથી કરજો. આનો એકદમ કટ રસો સરસ થાય છે, અને ઉપરથી નાખીને ખાઈએ ને બટેટા બહુ સરસ લાગે છે. એકદમ સ્વાદિષ્ટ ટેસ્ટી લાગે છે એમ. આપણે હવે આ બટેટું એકદમ છીણું કરી દીધું છે, સૂંધી નાખ્યું છે. હા, હવે આપણે આમાં નાખીશું 1 ચમચી કાશ્મીરી મરચું અને થોડુંક મીઠું. હવે આપણે આને થોડુંક પાણી નાખી હલાવી દેવાનું. એકદમ બટેટું ભાગી નાખવાનું. એકદમ કટ ચટણી હોય ને એ રીતે ચટણી બનાવી દેવાની. અને ઉપરથી લઈને ખાવાનું. બટેટાની અંદર નહીં નાખી દેવાની. જ્યારે આપણે ડીશમાં બટેટા કાઢીએ ને, બટેટું ઉપર નાખીને ખાવાની ચટણી. થોડું પાણીની જરૂર પડશે. એક કાઢી લઉં. જો આ સરસ કટ ચટણી થઈ ગઈ છે ને. ખાલી બટેટું, મીઠું અને કાશ્મીરી મરચું એ 3 વસ્તુનું છે. અને થોડીક ઉપરથી કોથમીર નાખીશું. કોથમીર નાખી થોડીક. ચટણી થઈ ગઈ, બટેટા થઈ ગયા. હવે આપણે ભૂંગળા તરીશું. ચાલો આ બધું સાઈડમાં કરીને હવે ભૂંગળા તરીએ આપણે. ચાલો આપણે હવે ભૂંગળા તરીએ. બટેટા થઈ ગયા. આ તરવા માટે હું આ લોખંડની કઢાઈ લઉં છું. આમાં તેલ હાવ ઓછું બળે છે, અને તેલ તો હું સિંગ તેલ જ વાપરું છું હંમેશા. સિંગ તેલ જ ફાવે છે. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભૂંગળા તરી લઈએ. પહેલાં થોડાક નાખીએ એટલે ખબર પડે કેવા સરસ આવી ગયું છે ને તેલ. આપણે હંમેશા ઘરે તરેલા ભૂંગળા લેવા. બહાર કેવા તેલમાં તર્યા હોય કેવા ને, હું હંમેશા ઘરે જ કરું. કોઈ દિવસ બહારથી કોઈ વસ્તુ લાવવાની નહીં, બધી વસ્તુ ઘરે જ બનાવવાની. આ
આ રીતે બધા ભૂંગળા તરી લેવાના. એટલે આપણે હવે બધા ભૂંગળા તરી જવા આવ્યા છે. થોડાક તરવાના છે. અને ભૂંગળા જ્યારે તરીએ ને આપણે ત્યારે ફાસ ગેસ જ રાખવાનો, ધીમો નહીં કરવાનો. ફાસ ગેસ રાખશો તો જ ભૂંગળા સરસ તરાશે. ધીમો કરી દેશો ને તો આમ થોડાક કાચા જેવાલા કડક થઈ જશે એકદમ. આ રીતે સરસ નહીં થાય. ચલો આપણે બટેટા ભૂંગળાની ડીશ તૈયાર છે. તમે આવા જ ઘરે બનાવજો, બહુ ટેસ્ટી થશે, બહુ સરસ બન્યા છે. તમે આ ખાશો તો બહારના બટેટા ભૂંગળાને ભૂલી જશો. અને આવા જ અલગ અલગ વિડીયો જોવા માટે ચેનલને જોતા રહેજો.